રામ રામ. રામ રામ. હું તમારું નામ? સુરેશભાઈ રામજીભાઈ. ગામ ચોકડી, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર. તો તમારી મરચીમાં શું પ્રોબ્લેમ છે? પીળી છે એટલે પીળી પડી જાય છે ને ફાલ બાલ ઓછું દેખાય છે અને થોડોક થ્રીપકાથીરનો એવું લાગે છે. તો આપણે અત્યારે પિયતમાં તમને બ્લેક પાવર, પાવરગ્રો અને કૃષિ અમૃત ત્રણે આપી. આ તારીખ 25 તારીખ 11નો મહિનો અને 2025 છે. તો આપણે 10મા દિવસે ફરીને આટો મારશું, તાર રિઝલ્ટ જોઈશું.